हाँ थाई गई और करो। जी सर। सर्वेभ्य नमो नम। हेमचंद्राचार्य उत्तर गुजरात यूनिवर्सिटी पाटण संस्कृत विभाग द्वारा आज तारीख 31 जानुआरी 2022 ना रोज यास्काचार्य रचित निरुक्त व्याख्यानमाला 14मु व्याख्यान थनार छे। आ व्याख्यानमाला वक्ता श्री प्रोफेसर डॉक्टर वसंत भट्ट साहेब ने मारा वंदन तथा विभाग वती स्वागत करू छु। अमारा विभाग ना वडा श्री प्रोफेसर डॉक्टर देवी सिंह राठवा साहेब, अन्य अध्यापक श्रीओ तथा सर्वे विद्यार्थी मित्रों ने मारा वंदन। अपने व्याख्यान की शुरुआत प्रथम मंगलाचरण थी करीशु। ओम पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते। ओम शान्तिः शान्तिः शान्तिः। या देवी सर्वभूतेषु विद्यारूपेण संस्थिता नमस्तस्यै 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 नमो नमः। आपणे अत्यार सुधी व्याख्यानमाळामां निरुक्तनो प्रथम अध्याय जोयो के जेना विषयमां जोईए तो पद चतुष्टय, तेना अनुसंधानमां शब्दो अनित्य छे एवो अवधूमरायणनो मत जोयो। वर्षेयणीना मतने अनुसरीने सद्भाविकार उपसर्गो अर्थना वाचक छे के द्योतक, निरुक्तना प्रयोजनो અને તેમાં મંત્રો સાર્થક છે કે નિરર્થક એ વિષયમાં કૌત્સના મતનું ખંડન જોયું અને અંતે નિઘંટુની રચનાનો ઇતિહાસ આપણે ત્યાં સુધીના વિષયનું અધ્યયન કર્યું છે। હવે નિરુક્તના બીજા અધ્યાયમાં ભટ્ટ સાહેબ આપણને પ્રવેશ કરાવે તેવી ભટ્ટ સાહેબને વિનંતી। સાધુ સૌ મિત્રોને નમસ્કાર। હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત विश्वविद्यालय संस्कृत विभाग द्वारा निरुक्त वेदांगनु जे अध्ययन अध्यापन ऑनलाइन शुरू कर्यु छे ए प्रशंसनीय छे। आजे आपणे द्वितीय अध्याय में प्रवेश करी रह्या छीए। एनो प्रथम पाद एमां निर्वचन करवा माटेना सिद्धांतो रजू कर्या छे। आखा निरुक्त शास्त्र ने समझवा माटे आ भाग बहुज महत्वनो छे। यास्के कुल छ सिद्धांतो आप्या छे। पहला अध्याय में आपणे जोयुं चत्वारी पदजातानी ज्यारे कीधुं चार प्रकारना पद छे, ए चार मानो एक ए नाम पद छे। अने नाम विषे शाकटायनो मत एवो हतो के नामानी आख्यात जानी, भाषामां वपराता बधा ज नामो ए पछी व्यक्तिवाचक होय वस्तुवाचक होय ए बधा ज नामों कोई ने कोई क्रियावाचक धातु पर थी उतरी आवेला छे, जन्मेला छे। आख्यात एटले धातु अने ज एटले जन्मेला, आख्यात जानी नामानी। हवे ए शाकटायनो नियम सिद्धांत नैरुक्तोए पोताना समय तरीके पोताना केन्द्रवर्ती समय तरीके सिद्धांत तरीके स्वीकार्यो छे। ए सिद्धांतनो अमल करती वखते शुं शुं करवामां आवशे ए सिद्धांत ने ज विवृत करता बीजा छ सिद्धांतो छे। कोई बधा नामों ने अमारे आख्यात माथी उतरी आयेला साबित करवा छे, पण ए कया प्रिंसिपल्स ने आधारे कया रूल्स फॉलो करवामां आवशे तो एने माटे आ बीजा अध्यायना आरंभे कीधुं के बधा नामों ने आख्यात उपरथी उतरी आवेला बतावती वखते एटले के नामोनुं निर्वचन करती वखते अमे जे निर्वचनना सिद्धांतो कामे लेवाना छीए ते आ प्रकारे छे। अथ निर्वचनम तद्येषु पदेषु स्वर संस्कारौ समर्थौ प्रादेशिकेन गुणेन अन्वितौ स्याताम तथा तानि निर्ब्रूयात्। अब हेलो सिद्धांत अथ निर्वचनम, हवे निर्वचन ना सिद्धांतोनी वात करिए। अथ शब्द आरंभ अर्थनो वाचक छे, अथ शब्द मंगल अर्थनो वाचक छे। आपणे अमरकोशनी अंदर जोईए तो अथ शब्दना बे चार अर्थो आप्या छे। अथ शब्द पोते अनेकार्थक छे। अथ शब्द शंकराचार्ये
बादरायण पर बादरायण ना ब्रह्म सूत्रों पर पोतानो शारीरिक भाष्य लखती वक्ते कीधु छे अथ इति आनंतर्यार्थे कशाकनी पछी ब्रह्म जिज्ञासा करवानी छे। तो कोई के अथ पहला पूर्व मीमांसा बतायेला यज्ञ यागादि करो पछी निर्वचन करो पछी ब्रह्म जिज्ञासा करवानी। तो शंकराचार्य कहे ना शमदमा आदि साधन संपत्त पहला इंद्रिय पर संयम केळवानो ये बधानी स्थिति तमारी पासे प्राप्त थाय त्यार पछी तमारे ब्रह्मनी जिज्ञासा करवानी। तो अथ एक तो आनंतरी अर्थ कशु ना होय तो कोई पण ग्रंथनो आरंभ करती वखते ओम ना लखो कोई मंगल श्लोक ना लखो कोई देवी देवताने वंदन ना करो पण मात्र अथ लखो तो ये चाले। जेम के पतंजलि व्याकरण महाभाष्य में अथ शब्दानुशासनम एवं पहलू एक वाक्य लख्यु केटलाके एने पाणिनी नु पहलू सूत्र पण कीधु छे रुधिरादेश नहीं पण अथ शब्दानुशासनम ने पण सूत्र गणीने एने अष्टाध्यायी नु आरंभिक सूत्र कीधु छे। पण अथ शब्द त्यां मंगल नो वाचक छे। मंगल नो वाचक ना कहेवाय तो आरंभ नो वाचक कशुक नवुं शरू थई रह्युं छे। तो जो आरंभवाचक अहीं बीजा अध्याय आरंभे आवेलो अथ शब्द होय तो केटला के अहीं कुशंका करी के बीजा अध्याय आरंभे अथ छे एनो अर्थ के पहलो अध्याय यास्के नहीं लख्यो होय। जो एने आरंभनो सूचक गणी आरंभनो वाचक गणीए तो पछी एवुं साबित थई गयुं के पहलो अध्याय एक बीजाए पाछळथी जोड़ी दीधो छे। आ विषय बधी चर्चा करी छे विद्वानोए अने पछी ए चर्चा पर पूर्ण विराम मुकता डॉक्टर वी के राजवाड़े साहेब एवुं कीधुं के भाई जरा अहीं एकला बीजा अध्याय ने आरंभे ज अथशब्द छे एम जोईने आ बधा निर्णय ना तारवो आवी चर्चा ना उभो करो। यास्के अथशब्दनो उपयोग बहु अनियमित रीते करे छे। निरुक्तना बारे अध्याय तमे जोई जाओ तो मात्र बीजा अध्याय में नहीं सातमा मां नवमा मां दसमा मां बारमा मां ये बधी जगह पण अथ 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 शब्द पहलो मुक्यो छे ते ते अध्याय ना आरंभे। माटे निरुक्त आखा नी अंदर जोईने आपणे एवुं निर्णय करी शकीए छे के अथ शब्द ए मात्र आरंभनो वाचक होय एवी रीते यास्के वापर्यो नथी अनियमितपणे वापर्यो छे। अर्थात बहु तमे एने मंगलनो वाचक गणो अथवा आनंतरे नो वाचक पहलो अध्याय पूरो थया पछी हवे भाई आ मुद्दो लई छे हवे मीन्स पहला कशुक करी नाख्यु छे काम हवे आ लीए छे। तो पहला अध्यायमां चार प्रकारना पदो निघंटुनु स्वरूप अने हमणां वैशाली बेने कीधुं एम बीजा बधा पण प्रासंगिक विषयो निरुक्तना प्रयोजनो मंत्रो सार्थक छे के अनर्थक छे षडभाव विकार पछी चतवारी पद जाता नी कीधु तेमा नाम अने आख्यात ना लक्षणों शुं बधी घणी जात जातनी चर्चाओ पण करी शब्दना नित्यत्व अनित्यत्वनी पण चर्चा करी अने हवे एम के आपणे निर्वचननी वात शुरू करी अथ निर्वचनम। तो अथ कोनुं निर्वचनम तो पहला अध्यायना अंत भागे जे निघंटुनी वात करी छे के निरुक्तना पहला छ अध्यायमां निघंटुना बे कांड लईशुं नैघंटुक कांड अने नैगम कांड। एटले के निघंटुना पहला चार अध्याय परनो व्याख्यान ए निरुक्तना पहला छ अध्याय छे। निघंटुना पहला चार अध्याय एनी उपर निरुक्तनो पूर्वार्ध रचायेलो छे। एटले कहे छे के जे निघंटुनी हमणां वात करी हमणां पहला अध्यायना अंत भागे ईह ईह करीने कीधुं तुं ने नैगम कांडना शब्दों अने नैघंटुक कांडना शब्दों तो अहीं ज अर्थात पूर्व षटकममां पहला छ अध्यायमां ज अमे एनी वात करवाना छीए। तो ए शब्दों लई अमे निर्वचन शुरू करीए छीए अथ निर्वचनम अने एने माटे मैं कीधुं एम शाकटायननो जे सिद्धांत एमणे स्वीकार्यो छे के बधा नामोने अमारे क्रियावाचक धातु उपरथी साधी बतावा छे तो कया नियमोने आधारे आ काम करीशुं ए छ नियम तद्येषु पदेषु स्वर संस्कारौ समर्थौ प्रादेशिकेन गुणेन अन्विदौ स्याताम जो बता द्विवचन रूपो छे स्यात् स्याताम स्युः अस धातुनु
विद्यर्थ क्रियापद नु रूप छे। स्यात एक वचन, स्याताम द्विवचन, स्युहु बहुवचन, त्रीजा पुरुष बहुवचन में स्युहु, स्यात स्याताम स्युहु। तो अहीं स्याताम छे ने, आम जो होय तो, आम जो होय तो एवो अनुवाद थाय। येषु पदेषु निघंटुमां आवेला जे जे पदोनी अंदर स्वर अने संस्कार समर्थ होय, उद्दात अनुदात आदि स्वर अने संस्कार एटले व्याकरणमां बतायेली प्रक्रिया, तो जे जे पदोमां निघंटुना जे जे पदोमां स्वर अने संस्कार समर्थ होय अर्थात अर्थानुसारी होय, अर्थने अनुसरनारा होय, अने प्रादेशिके न गुणे न अन्वितौस्याता। प्रादेशिक गुण एटले क्रियावाचक धातु, एम मैं कीधु छे प्रादेशिक गुण एटले क्रियावाचक धातु, एनाथी अन्वित होय, क्रियावाचक धातु अंदर वणायेलो होय, अन्वित हो एटले अंदर वणायेलो होय। जेम के कारक मकरु धातु छे, पाचक मां पच धातु छे, नायक मां नी धातु पड़ेलो छे, ए नी धातु अंदर अन्वित थयेलो छे, वणाई गयेलो छे। तो जे शब्दोनी अंदर क्रियावाचक गुण अर्थात क्रियावाचक धातु वणाई गयेलो होय, अन्वित थयेलो होय, अन्वितौ स्याताम, आम जो होय तो, तथा तानि निर्ब्रूयात्, तो एवा शब्दोने तेज स्वरूपे एनुं निर्वचन करवुं। निर्ब्रूयात एटले निश्शेषेण ब्रूयात, आ ब्रूयात रूप पण विद्यर्थनुं रूप छे, एने आ रीते कहेवा जोईए। निर ए निश्शेषण अर्थ में छे, निश्शेषण ब्रूयात एने ए रीते पूरेपूरा समझावा, निर्ब्रूयात एटले पूरेपूरा ए रीते समझावा। जे जे पदों में उदात्तादि स्वर व्याकरणना बतायेला संस्कार अर्थानुसारी होय, अने एनी अंदर क्रियावाचक धातु अन्वित थयेलो होय, तो एवा पदों ने तेज स्वरूपे तथा तानी निर्ब्रूयात, तेज स्वरूपे एनु निर्वचन करवु जोईए। आ थयो पहलो सिद्धांत। आ पहलो सिद्धांत ए भाषामां वपराता प्रत्यक्ष वृत्ति वाला शब्दोने माटे छे, एमां व्याकरण मुजबनुं चालवानुं छे। एटले के पहलो नियम जे अहीं आप्यो छे ते पाणिनीने अनुकूल छे, पाणिनी मुजबनो छे। पाणिनी व्याकरणमां आवा प्रकारना कारक हारक वाचक नायक दाता नेता ये बधा शब्दों प्रकृति प्रत्येना क्रियावाचक धातु अने अक केतृच प्रत्यय लगाड़ीने बनावेला शब्दों छे, तो एने ए रीते निर्वचन करवुं। त्यां तो निरुक्त अने व्याकरण हाथ में हाथ मिलाईने चाले छे। पछी कहे छे अथ अनन्विते अर्थे अप्रादेशिके विकारे अर्थ नित्य परीक्षेत, जो परीक्षेत पण विद्यर्थ रूप छे, एनी परीक्षा करवी जोईए, अमुक करवू जोईए अर्थमां विद्यर्थना क्रियापदो वपराय छे। पण कहे छे के ज्यारे अनन्विते अर्थे, अर्थ एमां अन्वित ना थयेलो होय, क्रियावाचक धातुनो अर्थ ना देखातो होय तमने, अप्रादेशिके विकारे क्रियावाचक धातु अने एनो अर्थ ए शब्दमां जोडायेलो न जड़े, त्यारे शुं करशो तमे? ज्यां हशे त्यां तो पहला नियमथी काम थई जशे तमारुं। पण अथ अनन्विते अर्थे अप्रादेशिके विकारे त्यारे शुं करशो? कोई अप्रादेशिक विकार, क्रियावाचक धातुमां अमुक प्रकारनो विकार आईने ए धातु अंदर वणायेलो छे एवुं तमे न बताई शकता हो, त्यारे शुं करशो? तो कहे अर्थ नित्य परीक्षेत, त्या हमेशा अर्थना प्राधान्यनी परीक्षा करजो। अर्थ नित्य परीक्षेत जो ए समास छे, अर्थम नित्यम परीक्षेत नथी, अरे अर्थ नित्यम परीक्षेत, जो नित्यम होत तो ए परीक्षेत नु क्रिया विशेषण बनी जात, के अर्थ नित्यम परीक्षेत, अर्थनी हमेशा परीक्षा करवी जोईए। पण अहीं तो समास छे, अर्थ नित्य छे, એટલે એને જરા જુદી રીતે સમજવો પડે એવો છે। અર્થ નિત્ય એ સામાસિક શબ્દ છે, એને માટે દુર્ગાચાર્ય એની ટીકામાં તમે જોશો તો ખ્યાલ આવશે, મુદગલ નિત્યમ એવ અસ્ય ભોજનમ એવું એક ઉદાહરણ આપ્યું છે।
એટલે જૈન મુનિઓ હોય છે ને, હવાર સાંજ મગ ખાતા હોય, મગનું પાણી પીએ, ઉકાળેલા મગના છોતરા ભોજનમાં લે, અથવા મગની દાળ લે, અથવા આખા મગને બાફીને જમતા હોય, જુદી જુદી રીતે. પણ મગની દાળ કે મગ કે મગનું પાણી, તો મગનું સેવન વધારે કરે. જૈન મુનિઓના ભોજનમાં મગનું પ્રાધાન્ય હોય. તો જ્યારે પ્રાધાન્ય હોય ને ત્યારે ત્યાં નિત્ય શબ્દ વપરાય છે. મુદ્ગ નિત્યમ અસ્ય ભોજનમ, અસ્ય મુને હે ભોજનમ કીદૃશમ. આ મુનિનું ભોજન કેવું છે ભાઈ? તો કે મગ, આખો દાડો મગ ખાય, મગનું પ્રાધાન્ય છે. શાકભાગ ખાય પણ બહુ ઓછું એમ. તો પ્રાધાન્ય અર્થમાં પણ નિત્ય શબ્દ વપરાય છે. અને એનું ઉદાહરણ મેં કીધું, એ આ શબ્દ છે, આ વાક્ય છે. મુદ્ગ એટલે મગ, મુદ્ગ નિત્યમ, મુદ્ગ નિત્ય એ સમાસ છે. મુદ્ગ નિત્યમ અસ્ય મુનેહે ભોજનમ, આવું ઉદાહરણ દુર્ગે આપેલું છે દુર્ગાચાર્ય. અને મુદ્ગ પ્રધાનમ ઇત્યર્થ, એનો અર્થ એ થયો કે જેમાં મગનું પ્રાધાન્ય છે. એનો અર્થ એવો નહીં કે ભોજનમાં બીજું કંઈ લેતા જ નહીં હોય, કેવળ મગ લે છે એવું નહીં, પણ બહુશઃ પ્રપોર્શન વાઇઝ મગનું પ્રાધાન્ય વધારે હોય એમના ભોજનમાં. તો નિત્યનો એક અર્થ સમાસમાં જ્યારે વપરાય ત્યારે પ્રધાન થાય છે. તો અહીં એ જ રીતે અર્થ નિત્ય પરિક્ષેદનો અર્થ શું થશે? અર્થ પ્રાધાન્ય જોવું, અર્થની પ્રધાનતાની પરીક્ષા કરવી. એટલે કે વ્યાકરણની પ્રક્રિયા ગૌણ છે, પણ અર્થનું મહત્વ, અર્થને પ્રધાનતા આપી અને તમે વિચાર કરજો. જ્યાં જ્યાં સ્વર સંસ્કાર મળતા ના હોય, પ્રાદેશિક ધાતુનો વિકાર તમને ન જડતો હોય, મૂંઝવણ ઊભી થાય, તો એ શબ્દનો પ્રચલિત અર્થ શું છે? અર્થના પ્રાધાન્ય, અર્થને પ્રધાનતા આપજો, અર્થને પ્રધાનતા આપજો. અર્થને સિદ્ધ કરનારો ધાતુ પછી શોધી કાઢજો. એ શબ્દનો અર્થ શું છે? જો અર્થનું પ્રાધાન્ય સ્વીકારીને એનું નિર્વચન કરવાનો વિચાર શરૂ કરજો. કે શેને આધારે? કેનચિત વૃત્તિ સામાન્ય, કોઈ પણ વૃત્તિ સામાન્યથી. વ્યાકરણમાં તમને આવી જાત જાતની પ્રક્રિયાઓ જોવા મળે. વ્યાકરણમાં કેવી કેવી વૃત્તિ એટલે પ્રવૃત્તિ, વ્યાકરણમાં કેવી કેવી પ્રવૃત્તિઓ પાણિનીએ બતાવી છે? સંધિ સૂત્રો તમે તપાસો તો પાણિનીએ ક્યાંક ઘોષ વર્ણનો અઘોષ કરી દીધો હોય, અઘોષનો ઘોષ કરી દીધો હોય, ક્યારેક ઘોષનો અનુનાસિક કરી નાખે. દાખલા તરીકે તત્, તત હોય તત, અથવા તો રામાત્મા ત છેલ્લો આવે પંચમીમાં. હવે ત કેવો છે? ત વર્ગનો પ્રથમ છે, એટલે કે અઘોષ વ્યંજન છે. પણ પાછળ બીજો અઘોષ આવતો હોય તો તનો ત રે. તસ્માત કારણાથ કેવું હોય? તો ક વર્ગનો ક પહેલો છે, ત વર્ગનો ત આગળ છે. તસ્માત કારણા, તો ત્યાં તમાં પરિવર્તન ના આવે. પણ તસ્માત વિભાગાદ હોય તો વ જે છે વિભાગનો વ, એ ઘોષ વ્યંજન છે. એ ઘોષ વ્યંજન આગળના તને કહે છે કે ભાઈ તું મારી નાતમાં વટ લઈ જા, તો તસ્માદ વિભાગાદ લખવું પડે. પાછળ ઘોષ વ્યંજન હોય તો આગળ અઘોષ જે ત છે તસ્માતનો ત, એને જબરજસ્તીથી દમાં ત થ દ ત્રીજો વર્ણ કરી દો એટલે ઘોષ થઈ જાય. દરેક વર્ગની અંદર ત્રીજો ચોથો ને પાંચમો હોય ઘોષ હોય, પહેલા બે અઘોષ હોય, પહેલા બે અઘોષ હોય, પછીના ત્રણ ઘોષ હોય. તો તસ્માત વત્તા વિભાગાદ હોય તો પાછળ જો ઘોષ વ્યંજન છે, વિભાગનો વ ઘોષ છે, તો તસ્માતનો ત એને બળજબરી પૂર્વક ઘોષમાં ફેરવવો પડે. એટલે કે પહેલા વર્ણ તરીકે જે હતો તકાર તથા દ ધનમાનો ત પહેલો હતો, એને ત્રીજામાં ફેરવવો પડે. તો સંધિ મુજબ તસ્માદ વિભાગાત એમ બોલવું પડે. તો આથી વૃત્તિ સામાન્ય, કે વ્યાકરણમાં ઘોષનો અઘોષ કરાવે છે, અઘોષનો ઘોષ કરાવે છે, ક્યારેક એને અનુનાસિક બનાવી દેવામાં આવે છે, ક્યારેક અનુનાસિક હોય તો એનો અનુસ્વાર કરી દેવામાં આવે. જેમ કે રામઃ વનમ ગચ્છતિ, તો વનમનો મ એ પદના અંતે આવેલો છે અને ગચ્છતિનો ગ પાછળ ઘોષ છે, એટલે તરત કે આ જે વનમમાં પદાંતે આવેલો મકાર છે એ મોનુસ્વારથી અનુસ્વાર બનાવી દો. તો વન ના માથે ન ના માથે મીડું થઈ જાય, એ મ ના લખાય પછી વનમ ગચ્છતિ.
तो आवी व्याकरणनी जे प्रवृत्ति छे एनू कोई साम्य शोधी काढ़ो तमे अर्थनी प्रधानता ने ध्यान में लो अने कोई पण व्याकरण में बतायेली कोई वृत्ति नी कॉमननेस शोधी काढ़ो अने ए रीते ए पदोनु निर्वचन तमे करो अथ अनन्विते अर्थे अप्रादेशिके विकारे अर्थ नित्य परीक्षेत अर्थना प्राधान्य हमेशा परीक्षा करजो अने कोईक वृत्ति सामान्य थी व्याकरण में बतावेली कोई प्रवृत्ति कोई प्रक्रिया एना साम्य थी ए शब्दनु ए रीते निर्वचन करजो आ थयो बीजो नियम आ बधाने उदाहरण आवशे पछी आगळ त्रीजो नियम बतावे छे अविद्यमाने वृत्ति सामान्येपि अक्षर वर्ण सामान्यात् निर्ब्रूयात् बीजा नियम में छेल्लो जे शब्द ने कोई पण वृत्ति सामान्य थी करजो तो पण व्याकरण नहीं प्रवृत्ति प्रक्रियाना साम्य ने आधारे अने अर्थना प्राधान्य ने जोईने शब्द ने समझाई देजो पण हजी एमां एक बीजो आंटी मारे छे के पण वृत्ति सामान्य पण ना मळतुं होय तो शुं करवानुं एटले त्रीजो नियम त्यांथी शुरू कर्यो अविद्यमाने वृत्ति सामान्य कोई शब्द में कोई व्याकरण प्रक्रिया नु साम्य मळे ज नहीं तमने एवं पण ना मळे मान लो के तो अमे शुं करीशुं तो के अक्षर वर्ण सामान्यात् निर्ब्रूयात् तो गभरावानी जरूर नहीं जे शब्द लईने बैठा होय ए शब्द मां नो एकाद अक्षर पण चालशे एकाद वर्ण पण चालशे ए अक्षर के वर्ण ने पकड़ी ने ए वर्ण थी शुरू थतो धातु पकड़ी पाड़जो ए शब्द नो तमारे अर्थ जोवानो शब्द ना अर्थ ध्यान में राखवानो अर्थ महत्व अर्थ नु प्राधान्य स्वीकार कोई शब्द लीधो एनो अर्थ नु प्राधान्य जोवानो हवे कोई व्याकरण प्रक्रिया बंद बेसती नहीं तो वांधो नहीं ये शब्द में कोई एकाद एवो वर्ण मळी जाए तमने अहीं अक्षर एटले स्वर अ आ ई उ वगैरह अने वर्ण एटले व्यंजनो कोईपण अक्षर के कोईपण वर्ण एटले के व्यंजन एकाद ऊंचो करीने जुओ कि आ मुजब नो कोई धातु छे के जे धातु आ शब्द ना अर्थ ने कही सकतो होय अहीं एक स्पष्टता फरी वखत बोली काढो याद करे मगज में लाई देवानी छे घणा लोको एवुं माने घणा एटले आखी दुनिया में बधा निरुक्त भणावनारा बधा प्रोफेसर लखनारा एवा छे ने बोलनारा एवा छे के निरुक्त वैदिक शब्दोना अर्थ ने जाणवा शोधवा माटेनुं शास्त्र छे तो अर्थ शोधवाना नथी आपणे ध्यान राखजो कारण के निघंटू में कई दीदे अर्थ हो भाई इति एक विंशति पृथ्वी नामधेयानी लख्यु के गमा गमा जमा क्षमा क्षमा धरणी धरती आटला पृथ्वी वाचक है एवं एमने कीधु इति अंतरिक्ष नामानी इति हिरण्य नामानी अर्थात निघंटू ना अर्थो यास्क ने खबर है निघंटूकार ने खबर है बिचारा लख्या એટલે અર્થ શોધવા માટે આ પ્રવૃત્તિ નથી થયું અર્થ તો છે જ વિદિત પણ એ અર્થ કયા ધાતુમાંથી ઉતરી આવ્યો છે એ બતાવવાનું છે ધાતુ પ્રદર્શનમાં નિરુક્તનું તાત્પર્ય છે નિરુક્ત શા માટે પ્રવૃત્ત થયું છે તો એ શબ્દનો જે પ્રચલિત અર્થ હોય એ અર્થ કહેનારો કયો ધાતુ છે ધાતુ બતાવવા બેઠા છે આ માણસ धातु प्रदर्शन में निरुक्त नु तात्पर्य बस आ वाक्य मारू याद रख्या करवा क्या धातु प्रदर्शन करवा बैठा जालो पण धातु केवो बतावो तो अक्षर वर्ण ना साम्य ने आधारे पण बताई शकाय शब्द छे शब्द नो अर्थ छे व्याकरणी कोई प्रक्रिया तमारी पासे नथी तो नो प्रॉब्लम पण ए जे अर्थ छे शब्द नो ए अर्थ ने कहनारो कोई धातु एवो शोधवानो छे અને આમાંથી કોઈ એક વર્ણ લેવાનો છે કોઈ વ્યંજન લેવાનો છે કોઈ સ્વર તો એને આધારે એ એ એ શબ્દમાં ગૂંથાયેલો કોઈ પણ અક્ષર એટલે કે સ્વર અને વર્ણ એટલે વ્યંજન કોઈ પણ સ્વર કે વ્યંજન એવો લાવો કે ત્યાંથી શરૂ થતો ધાતુ આ શબ્દના અર્થને કહી શકે એટલે અક્ષર વર્ણ સામાન્યાત નિર્બ્રુયાત અહીં અક્ષર અક્ષરનો અક્ષર એવા શબ્દનો અર્થ થાય છે સ્વરો અ આ ઈ ઉ વગેરે અને વર્ણનો અર્થ થાય છે વ્યંજન એનું પણ નાનું સર કોઈ સામ્ય મળે ને આખો ધાતુ ના મળે તો ચિંતા ના કરશો બસ તો થોડોક લગી રમતો કોઈ સ્વર મળતો આવી જાય લગી રમતો કોઈ વ્યંજન મળતો આવી જાય
तो त्यांथी शुरू थतो कोई धातु पकड़ो कि जे ये आ अर्थ आपी शकतो होय बस तोर गण थी गई आ निरुक्तनो त्रीजो नियम छे कि अविद्यमाने वृत्ति सामान्य पी व्याकरण की कोई प्रक्रिया बंद ना बेसती होय तो पण गभराई ना जता एकाद स्वर ना साम्य ने आधारे एकाद व्यंजन ना साम्य ने आधारे पण तमे निर्वचन करी शकशो यू आर अलाउड तमने मंजूरी छे आटलू कीधा पी पशांति नहीं यास और बीजे फटको मारे चौथा नियम थी न तू एव न निर्ब्रुयात पर एवं तो क्यारे ना करता बे वार ना छे आ वाक्य में बे वार ना छे आ तो करवानुं छे आम तो भूले चुके न ज करता न तू एव न निर्ब्रुयात एवं क्यारे ना करशो कि ना भाई आ शब्द नु निर्वचन अमार थी नहीं थई शकतुं हारी थाकी ने हाथ ऊंचा नहीं करी देता न तू एव न निर्ब्रुयात एवं क्यारे न करवू कि अमे आनु निर्वचन नहीं करी शकता एटली मोटी जबरदस्ती एमने दाखल करी छे अंदर निर्वचन तो करवानुज करेंगे या मरेंगे कोई भी रीते एकाद अक्षर सामान्य मळी जाय तो ये तमारू काम साधी शकशे अने एवुं करती वखते निर्वचन तो करवानुज छे एवुं जे जबरदस्ती पूर्वक कीधुं એના સમર્થનમાં હવે પાંચમો નિયમ આપે છે આ છે ને પેલું નેરો પેન્ટ હોય ને આમ નેરો પેન્ટ સાંકડી નળી હોય ને આમ ના હોય તો શું આમ ના એ છેક છેલ્લે સુધી ઉતારે છે તમને મોટું મોટું પેલા કીધું કે વ્યાકરણ મુજબનું અર્થાનુસારી હોય પ્રાદેશિક ગુણ પણ અન્વિત હોય તો તેને તે પ્રકાર કરી દેવો એ તો બ્રોડવે થયો પણ બ્રોડવે ધીમે ધીમે મીટર ગેજ ને પછી હાવ નાની લાઈન થઈ ગયા છે રેલવેની તો નતું એવો ન નિરૂપ્રિયા નિર્વચન ના કરવું એવું તો ના જ કરવું અને એવું કરવા માટે કરીને પછી પાંચમો નિયમ ઉતાર્યો ન સંસ્કાર અમાદ્રિયેત અને એવે વખતે સંસ્કાર એટલે પાણીના નિયમો વ્યાકરણ શાસ્ત્રની પ્રક્રિયાઓ એની એસી કે ત્યાસી કરી નાખી એનો આદર ન કરવો ભૂલી જવાનું તે વખતે વ્યાકરણ ન સંસ્કાર અમાદ્રિયેત તે વખતે પાણીનીના સંસ્કારનો આદર છોડવો પડે તો આદર છોડી દેજો વ્યાકરણના નિયમોની વિરુદ્ધ જઈને પણ કંઈ બોલવું હોય તો બોલજો પણ ધાતુ બતાવી દેજો બસ આ એમને કરાવવું છે આ પાંચમો નિયમ એમણે આ પ્રકાર આપ્યો ન સંસ્કારમાં કોઈ પણ સંજોગોમાં પાણીનીને જડતાથી વળગી રહેવાનું નથી આવશ્યકતા અનુસાર પાણીનીના લક્ષણને પાણીનીએ બતાવેલી પ્રક્રિયાને છોડી દેવાની છે અને એનું કારણ આપતું વાક્ય પછી કોઈ દેખાય આવું કીધું પાણીના વેદાંગ ઉપર ચોકડી મારી તો એવો આઘાત કોઈને ના લાગે એટલે એમણે બીજું વાક્ય લખ્યું વિષયવત્યો હિ વૃત્તયો ભવંતિ મેં અગાઉ એક વખતના વ્યાખ્યાનમાં કીધું હતું કે હિ અવ્યય એક કારણ દર્શક છે હિ અવ્યય જ્યાં પણ જુઓ સંસ્કૃત ભાષામાં કોઈ શ્લોકની રચનામાં તો કારણ કે એવો એમાં અર્થ પડ્યો હોય છે તો અહીં વિષયવત્યો હિ વૃત્તયો ભવંતિ એમ જે લખ્યું છે કે વ્યાકરણના સંસ્કારનો આદર નથી કરવાનો એમ કહું છું કેમ કે આ વ્યાકરણની અંદર બતાવેલી પ્રક્રિયા પોતે જ વિષયવતી છે અને અહીં વિષયવતીનો અર્થ થાય છે સંશયવતી પાણીનીએ બતાવ્યું છે બધું સાચું જ છે એવું નથી એમાં ડાઉટ પડે એવું છે પાણીની પણ ઘણી જગ્યાએ જબરજસ્તી કરીને કંઈક નું કંઈક કરી નાખે છે કોઈ કે ગાહું હા જેમ કે પાણીની તમને એવું કે દા ધાતુ છે દાને યચ્છ આદેશ કરો દા ધાતુમાં દકાર છે ને આકાર છે એની જગ્યાએ યચ્છ લાવવાનું કે છે ય વ્યંજન ક્યાં ચ વચ્ચે આવે અડધો ચ અને પછી છ યચ્છ પાણીનીને આપણે પૂછવા નથી જઈ શકતા કે આમાં ક્યાં ધ્વનિ સામ્ય છે ભાઈ પાને પીબ કરો તો મને પાતો હચવાયો ભાઈ પા ધાતુના સ્થાનમાં પીબ આદેશ કરો તો પ વ્યંજન સચવાય છે તો તમે એ ધાતુના સ્થાનમાં આ આદેશ માન્ય કરશો પણ ક્યારેક તો હા ઊંધું મારે પાણીની એમની સ્થાનિવદ આદેશો અનલ વિધો સૂત્રજી કહે છે કે સ્થાનિના સ્થાનમાં આદેશ લઈ દો અને આદેશ એટલે શત્રુવત થાય દા ધાતુનું ઉંચકીને ફેંકી દે એની જગ્યાએ યચ્છ બેસી જાય તે વખતે આપણે પૂછી નથી શકતા પાણીનીને કે ભાઈ આમાં દા ધાતુના દકારને ને યકારને ક્યાં કશું સામ્ય છે એમના ઉચ્ચારણ સ્થાન એમના પ્રયત્ન બધું જુદું છે
तथापि आपने स्वीकारी लीए केम के पाणी ना हमें बोले मोटा साहेब बोले सौथी मोटा साहेब बोले बिचारो नानो छोकरो चुप मरे बापा डंगोरो पछाड़ी कंईक बोले आम जीववानुं छे એટલે આપણે પછી આર્ગ્યુમેન્ટ નથી કરી શકતા માનવું જ પડે ઘરમાં એમ પાણીની ભણવા બેઠેલા છોકરાઓ પણ ક્યારેક પાણીની જબરજસ્તીથી અમુક જગ્યાએ સ્થાનીના સ્થાનમાં આદેશ બતાવે છે જેમાં કોઈ મોં માથા વગરનો મેળ હોય જ નહીં એ વાત પકડી પાડી યાસકે અને એમણે કીધું કારણ કે મારી દ્રષ્ટિએ તો વ્યાકરણની પ્રક્રિયા પણ વિષયવતી છે સંશયવતી છે કોણે કીધું કે દાના સ્થાનમાં યચ્છ થાય આપણે પાણીની ઓથોરિટી ને સ્વીકારી લીધી એટલે આગળ વધ્યા ને પણ એ ઓથોરિટીને ચેલેન્જ કરીએ તો શું થાય વ્યાકરણ અટકી પડે તો મિત્રો દા ધાતુ પરથી કર્મણીના રૂપ બનાવવા હોય દિયતે વગેરે ત્યારે દાનો દા ચાલુ રાખવો પડે છે પણ કર્તરી રૂપો બનાવવા બેસીએ છે ને ત્યારે આપણે અનિવાર્ય રીતે દાના સ્થાનમાં યચ્છા આદેશ કરવો પડે છે અને ત્યાં આપણે પૂછી નથી ત્યાં પણ અર્થ પ્રાધાન્ય કે દા ધાતુમાંથી પણ આપવું અર્થ નીકળે છે અને યક્ષમાંથી પણ આપવું અર્થ નીકળે છે એટલે કર્તરીમાં યક્ષથી ક્રિયા વધારે રામઃ બ્રાહ્મણાય ધનમ યચ્છતિ તો દદાતી અર્થ આવ્યો એટલે યાસ્ક પાણીની પ્રક્રિયા પણ સંશયવતી છે એમ કહીને પોતાને લિબર્ટી લેવાની છૂટ છે એમ સાબિત કરવા માંગે છે જો વ્યાકરણની પ્રક્રિયાઓ પણ સંશયવતી હોય અથવા તો પડકાર કરવાની યોગ્ય પડકાર કરવો પડે કે આ કયા છે ને કયા ધ્વનિ સામ્યને આધારે કયા ફોનેટિક્સના નિયમોને આધારે દાના સ્થાનમાં યચ્છ આદેશ થાય એવું સ્થાનમાં તિષ્ઠ આદેશ કરે છે એવા ઘણા બીજા બતાવી શકું તમને રૂ ગતવ ધાતુ એને પણ રૂપો તમે જુઓ તો આવી બધી ગરબડો દેખાય ધા ધાતુ દાખલા તરીકે ધાનો દદા દધાતી બનાવી દે છે ધાધા દધાતી તો પાણીની પ્રક્રિયા પણ સર્વાંશે 100% જો ધ્વનિશાસ્ત્રને વશ ના વર્તી હોય અને માત્ર એ બોલે છે એટલે સ્વીકારી લેવામાં આવતું હોય તો અહીં પણ આપણે કરો છૂટ લો કે છે કારણ કે વ્યાકરણની વૃત્તિઓ પણ પ્રવૃત્તિઓ પણ જો વિષયવતી છે તો આપણે એ પાણીની ના સંસ્કારનો આદર કરવાની જરૂર નથી કારણ કે આપણે પેલો નિયમ જાળવવાનો 4 નંબરનો નિયમ હતું એવો ન નિર્ભ્રિય નિર્વચન ન કરવું એવું તો આપણે કરવાનું જ નથી નિર્વચન કરવાનું જ છે નિઘંટુમાં આવેલા કે વેદમાં આવેલા કોઈ પણ શબ્દને આપણે ક્રિયાવાચક ધાતુમાંથી સાબિત કરવાનો જ છે અને એ કરવા માટે આટલી મોટી લિબર્ટી લેવાની વાત કરી અક્ષરવર્ણનું સામ્ય પણ ચાલી જશે અને વ્યાકરણની પ્રક્રિયાઓની એસી તેસી કરવી હોય તો એ છૂટ આપી દીધી કેમ કે એ પ્રક્રિયા પોતે પણ ડાઉટફુલ છે અને વાત સાચી છે આપણે જોઈશું ઉદાહરણ આપીશ હમણાં અને છેલ્લો નિયમ આપે છે યથા અર્થમ વિભક્તિ સન્નમયેત આ પણ વિદ્યાર્થીનું રૂપ છે નમાવવી સન્નમયેત સમ્યકપણે નમાવવી એટલે કે પરિવર્તિત કરવી યથા અર્થમ વેદ મંત્ર હોય એ વેદ મંત્રમાં ઘણા શબ્દો વિભક્તિ પ્રત્યય વગર ના મળે અથવા કંઈક વિચિત્ર પ્રકારની વિભક્તિ હોય એ વિભક્તિ ચાલુ રાખીએ તો વાક્યનો અર્થ બેસે જ નહીં એટલે આખા મંત્રનો અર્થ ધ્યાનમાં રાખીને એ વિભક્તિને ફેરવી કાઢવાની દ્વિતીય હોય તો સપ્તમી કરવાની છૂટ સપ્તમી હોય તો દ્વિતીય કરવાના હવે દ્વિતીયાનો અર્થ તો કર્મ થાય અને સપ્તમીનો અર્થ આધાર થાય કારકની દ્રષ્ટિએ તથાપિ આખા મંત્રનો અર્થ બંધ બેસાડવો હોય વાક્યનો અર્થ બંધ બેસાડવો હોય તો યથા અર્થમ અર્થાત અર્થાનુસારી વિભક્તિ પ્રત્યયોનું પણ વિપરિણામ કરવું એમાં ચેન્જ કરવો બીજી વિભક્તિને સપ્તમીમાં ફેરવવાની છૂટ છે જેમ કે યોગસ્ય અધ્યક્ષ પરમે વ્યોમન નાસદીય સૂક્તનો વાક્ય બોલું છું યોગસ્ય પરમે વ્યોમન આ સૃષ્ટિનો જે અધ્યક્ષ છે પરમાત્મા ભગવાનનું નામ છે પરમે વ્યોમન પરમ વ્યોમમાં જે બેઠો છે હવે જોજો હા આ વાક્યને ધ્યાનથી સાંભળો
પરમેમાં સપ્તમી હું બોલી રહ્યો છું, વ્યોમનમાં ખાલી પ્રાતિપદિક બોલું છું, નામ બોલું છું, વિભક્તિ પ્રત્યય જ નથી અંદર. વ્યોમની બોલવું પડે ને, પરમે વ્યોમની, ત્યાં સપ્તમી લગાડવી પડે. વ્યોમન શબ્દનું સપ્તમી કરીએ તો પરમે વ્યોમની થવું જોઈએ, પણ વેદ મંત્રમાં પરમે વ્યોમન છે. આખા ઋગ્વેદની અંદર જોઈ જજો કે આવા જે નકારાંત શબ્દ હોય ને, વ્યોમન જેવા, રાજન જેવા, એ નકારાંત શબ્દોના વિશેષણને સપ્તમી વિભક્તિ લગાડશે, પણ મૂળ શબ્દ જે હશે વિશેષ્ય, એ વિશેષ્યમાં વિભક્તિ લગાડવામાં આવતી નથી. તો શું કરવાનું? અર્થ જોઈને પરિણામ કરો તો પરમે વ્યોમની લખો. સાયણ લખે જ, સાયણ ભાષ્ય તમે જયારે જોશો તો એ પરમે વ્યોમન નહીં લખે, સાયણાચાર્યને સપ્તમીમાં ફેરવી કાઢશે. યથા અર્થમ વિભક્તિ હિ સન્નમયેત, અર્થને ધ્યાનમાં રાખીને પદોની વિભક્તિઓને ફેરવી કાઢી, પદોની અંદર જરૂરી હોય તો નવી વિભક્તિ દાખલ કરી દેવી, આ બધી છૂટ આપે છે છેલ્લો નિયમ. પણ કોઈ બી રીતે અર્થ બંધ બેસાડો, વાક્યનો વાક્યાર્થ કાઢવો. સો ધીસ ઇઝ ધ આ છ સિદ્ધાંતોને આધારે આખું નિરુક્ત આપણે ચલાવવાનું છે. હવે અહીંયા બે ત્રણ આનુષંગિક વાતો કરી દઉં, હમણાં આપણે નવો પેરેગ્રાફ નથી લેતા, પણ બે ત્રણ આનુષંગિક વાતો એ તમને કહેવાની છે મારે, કે વિદેશી વિદ્વાનો એ લોકો નિર્વચનનો અર્થ અંગ્રેજીમાં લખે છે ઇટીમોલોજી, ETYMOLOGY, ઇટીમોલોજી. એટલે આપણા દક્ષિણ ભારતના પ્રોફેસર કે કુંજુની રાજા, કુન્હન રાજા અને બીજા કેટલાક વિદ્વાનો, એ બધાએ આની પર ચિંતન કર્યું કે યાસ્ક જે નિર્વચન આપે છે એ નિર્વચનને જે એરિસ્ટોટલની પરંપરામાં ઇટીમોલોજી આપવાની વાત છે, વિદેશમાં અંગ્રેજી ભાષામાં ગ્રીક લેટિન શબ્દોની ઇટીમોલોજી આપે છે, એ ઇટીમોલોજી શબ્દ આ નિર્વચન લાગુ પડે, તો એ બેનો સ્ટડી કરવા જેવો છે. બીજા શબ્દોમાં કહું તો નિર્વચન શબ્દનો અંગ્રેજીમાં અનુવાદ ઇટીમોલોજીથી થાય, આ અનુવાદ સાચો છે, આ ભાષાંતર સાચું, તો ના કહે છે લોકો. આપણા ભારતના વિદ્વાનો એને સ્વીકારતા નથી. કેમ નથી સ્વીકારતા એવો પ્રશ્ન થાય, ઉદાહરણ આપવું પડશે આનું. તમને જાણીને આશ્ચર્ય થશે, એ લોકોને ત્યાં ઇટીમોલોજીનો અર્થ શું છે? હિસ્ટોરિકલ એકાઉન્ટ, શબ્દની જોડે સંકળાયેલો ઇતિહાસ, ઇતિહાસની વિગતો તપાસવી કે આ શબ્દ કેવી રીતે બન્યો, કઈ ઘટના પછી આ શબ્દ બન્યો, આપણે ત્યાં કઈ ક્રિયા ઉપરથી આ શબ્દ બને એમ વાત છે. એ લોકો કહે છે કઈ ઘટના પછી આ શબ્દ આવ્યો, એ ઘટના કોઈ નિશ્ચિત સ્થળે અને નિશ્ચિત સમયે રહી, એટલે એની જોડે ઇતિહાસ સંકળાયેલો. તો અંગ્રેજી ભાષાના શબ્દોનું જે ઘડતર થાય છે એની પાછળ કોઈક ઐતિહાસિક ઘટના રહેલી હોય છે. એ હિસ્ટોરિકલ એકાઉન્ટ શોધવાની જે પ્રક્રિયા હોય એને એ લોકો ઇટીમોલોજી કહે છે. હિસ્ટોરિકલ એકાઉન્ટ, ઐતિહાસિક ઘટનાની છાનબીન કરવી, એની તપાસ કરવી, એનું નામ ઇટીમોલોજી. ફોર એક્ઝામ્પલ, આપણે બધાને સેલરી મળે છે, પગાર, સેલરી, આપણે બધા જાણીએ છીએ કે સેલરી એટલે પગાર, ઓકે, કોઈ ડાઉટ નથી. પણ કોઈ દિવસ આપણે પૂછ્યું ખરું કોઈને, તપાસ ચક્રવર્તીના પૂછવા જેવો પ્રશ્ન જો રાઠવા સાહેબ, કે સેલરી શબ્દ ક્યાંથી આવ્યો? સેલરી એટલે પગાર, પણ પગાર સેલરી એવો શબ્દ બન્યો કેવી રીતે? તો અંગ્રેજી ભાષાના ઇટીમોલોજીસ્ટોએ એક ઇતિહાસ શોધીને બતાવ્યો છે કે વિદેશોમાં નર્યો બરફ પડે, સ્નોફોલ થાય, માંસાહાર કરવો પડે, એમને ત્યાં મરી મસાલા થાય નહીં, તો બધા મરચું મીઠું બધું ભારતથી જાય તો એમનું નભે, અને મીઠું શોધવા જે લોકો ભારતમાં આવેલા અને આપણા પર રાજ કરવા માંડ્યા, તો એમના ફિક્કા ખાણાની અંદર મીઠાની જરૂર હોય, મરી મસાલાની જરૂર હોય, બ્લેક પીપર એટલે આપણી મરી, કાળી મરી. તો આટલું બધું ભારત થી છેક ઇંગ્લેન્ડ સુધી મીઠું પહોંચાડવાનું હોય તો એ મીઠું પહોંચાડવા માટે જે દરિયો કાપવો પડે, 3-4 મહિને સ્ટીમર પહોંચે, એટલે ત્યાં સોલ્ટ મોંઘું હતું, સોલ્ટ એટલે મીઠું,
तो त्या आगे नौकरियातों ने सॉल्ट खरीदवा माटे महीने अमुक पैसा आपवामां आवता था। एटले सॉल्ट खरीदवा माटे जे रकम अपाती एनुं नाम एमणे सैलरी पाड्युं। सॉल्ट नी जोड़े ए सैलरी नो संबंध छे। आ इतिहास छे सैलरी शब्दनो कि त्यां मीठू खरीद जेम आपणे मोंघवारी भथ्थु आपे छे सरकार एम त्यांनी सरकारे सॉल्ट खरीदवा माटे रकम आपवानी चालू करी। એ સોલ્ટ ઉપરથી સેલેરી શબ્દ બને તો આ હિસ્ટોરિકલ એકાઉન્ટ તો શું યાસ કેવું કરે છે કુંજુની રાજા કહે છે ના આવું નથી થતું આપણે ત્યાં આપણે શબ્દની પાછળ રહેલી કોઈ ઐતિહાસિક ઘટના શોધતા નથી હા એ કામ કરે છે કોણ કરે છે એ મત્સ્ય પુરાણ વાળા કરે છે મત્સ્ય પુરાણ આખું ધ્યાનથી વાંચશો તો આની પર મેં રિસર્ચ કરાવડાવી છે ભાઈ મહેશે એની પર આખું મત્સ્ય પુરાણમાં આવતા નિર્વચનો એવો થીસિસ છે મત્સ્ય પુરાણના એક એક અધ્યાયમાં તમે ધ્યાન દઈને જો વાંચશો તો કાશીનું નામ કાશી કેવી રીતે પડ્યું ફલાણા તીર્થધામનું નામ આવું નામ કેવી રીતે પડ્યું એની પાછળ કયો ઇતિહાસ છે એ પુરાણકાર કરે છે પણ આ નિરુક્ત શાસ્ત્ર તો શું કરે છે ધાતુ શોધે ક્રિયાવાચક ધાતુ શોધે છે કોઈ ઘટના નથી શોધતું એટલે આપણા નિર્વચનને માટે ઇટીમોલોજી શબ્દ વપરાય નહીં સીધું સાદું ભાઈ અને પાણીની જે કામ કરે છે એને માટે નિર્વચન શબ્દ ના વપરાય પાણીની જે કરે છે એને વ્યુત્પત્તિ કહેવાય વી પ્લસ ઉત્પત્તિ પાણીનીનું વ્યાકરણ એ જનરેટિવ ગ્રામર છે શબ્દ નિષ્પાદક તંત્ર છે શબ્દનું નિષ્પાદન કરે છે ભૂ ધાતુ લટ લકાર લટને ખસેડીને તિબાદી પ્રત્યય લસ્ય સૂત્રથી લસ્યના સ્થાનમાં તિબાદી પ્રત્યય આવે પછી આત્માની પદ પરસ્પર પદમાંથી કોઈ એકને સ્વીકારવાના તંગા નાવ આત્માની પદમ વગેરે લગાવીને પછી લકર્મણી જે ભાવિ જાકર્મ કે બેહદી પૂછે કે ભાઈ આ તમે હવે કર્તરી પ્રયોગ કરવા માંગો છો કર્મણી પ્રયોગ કરવા માંગો છો ભાવે પ્રયોગ તમે જેવું કે મારે કર્તરી પ્રયોગ કરવો છે તર્ક કે કર્તરી શપ કરતા અર્થમાં તો હવે શપ લાવો ધાતુ અને લટની વચ્ચે કર્તરી શપ પ્રત્યે લાયા પછી પાછું તમે સૂચના આપે કે હવે આ વિકરણ પ્રત્યે છે વિકરણ પ્રત્યે નામ એટલા માટે જ છે શપનું વિકારમ જનયતિ એ ધાતુના સ્વરમાં વિકાર પેદા કરે ધાતુના ભૂ ધાતુ હોય તો ભૂ ધાતુમાં જે ઉ સ્વર છે એ ઉમાં વિકાર પેદા કરે ભૂનો ભો કરે ભો પ્લસ અ પ્લસ તી અને પછી સંધિના નિયમ આવી જાય કે ભાઈ એ ભાઈ આગળ ઓ છે ને પાછળ અ છે તો એ ચોય વાયા વહતી ઓના સ્થાનમાં અવ કરો તો ભવ થશે અને શપનો અ હશે જોડી જશે ભવ આખું અંગ બની જશે અને પછી તી જોડી દો તો ભવતી બની જશે તો આ આપણે શબ્દ ઉત્પન્ન કરે વિશેષેણ ઉત્પત્તિ ઇતિ વ્યુત્પત્તિ માટે અંગ્રેજી ભાષામાં પાણિનીના વ્યાકરણને જનરેટિવ કશું જનરેટ કરે છે ઉત્પન્ન કરે છે પ્રકૃતિ પ્રત્યેનું સંયોજન શીખવાડે છે એ સંયોજનાત્મક વ્યાકરણ છે કશું છૂટું પાડવાની વાત નથી અહીંયા અલબત્ત વ્યાકરણ શબ્દ પોતે પૃથક્કરણ એવો અર્થ આપનારો છે પણ પાણિનીનું વ્યાકરણ એ સંયોજન શીખવાડે છે આપણને ઇટ ઇઝ નોટ એ એનાલિટિકલ ગ્રામર એનાલિસિસ ક્યાં કરવું પડે જેમ પહેલે વાક્ય વપરાઈ ગયું હોય વક્તાના મોઢેથી વાક્ય નીકળે તો શ્રોતાના મનમાં એનું એનાલિસિસ થાય કે આમાં કયો ધાતુ કયો પ્રત્યય તો શ્રોતાના પક્ષે પૃથક્કરણ થાય છે પણ પાણીની જ્યારે બનાવે છે પાણીનું વ્યાકરણ તો વક્તાને માટેનું છે મારા મનમાં વિચાર આવે મારે આ વાક્ય બોલવું છે રામ મનમાં જાય છે એવું કેવું છે તો વક્તા પોતાને માટે એ વાક્ય કેવી રીતે જન્માવશે તો વક્તાની જરૂરિયાત માટેનું એ શબ્દ નિષ્પાદક તંત્ર છે પાણીની કોને માટે વ્યાકરણ લખે છે વક્તાને માટે લખે છે શ્રોતાને પક્ષેનું જે વ્યાકરણ લખ્યું હોત તો એ પૃથક્કરણાત્મક હોત રેડીમેડ આખું વાક્ય હોત પછી વાક્યમાંથી પદો છૂટા પાડ્યા હોત પદોને પછી પ્રકૃતિ પ્રત્યેમાં વિભાજિત કર્યા હોત પ્રકૃતિ પ્રત્યેમાં કયા ધ્વનિ વિકાર આવ્યા એવી રીતનું વ્યાકરણ લખ્યું હોત પણ પાણીનીએ તો ઉપરથી શરૂ કર્યું છે અર્થ
भू सत्तायाम, सत्ता अर्थ केवो छे तो भू धातु लाओ, वर्तमानी लट, वर्तमानी शब्द सप्तमी छे, वर्तमानी वो अर्थ आपको होय तो वर्तमान अर्थ मां लट लकार लाओ, तो अर्थ ने प्रकृति प्रत्ययमां फेरवाना, पछी प्रकृति प्रत्ययमां विकारो करवाना, विकार कर्या पछी बेनुं संयोजन करवानुं, आवुं संयोजन करवाथी ए शब्द निष्पन्न थतो होय छे। तो पाणीनी जे काम करे छे ए व्युत्पत्ति छे, विशेषण उत्पत्ति। आ भाई जे करे छे यास्क काम करे छे ए निर्वचन करे छे, निष्कृष्य विग्रह्य वचन, निशेषण पण थाय छे ने निष्कृष्य पण दुर्गाचार्य आपे छे। जे निघंटुमां आवेलो शब्द होय एमांथी धातुने खेंची काढो बहार, खेंचीने पछी एનું બતાવો કે આ ધાતુ છે એમાંથી આ અર્થ સાધી શકાય છે, અને આવી રીતે આ પાંચ પ્રકારના નિરૂક્તિ આ શબ્દ બની શકે છે। તો આ ત્રણેયમાં જુદાપણું છે, મારે કહેવું એવું છે આજ તમને કે પાણીનીની વ્યુત્પત્તિ જુદી છે, યાસ્કનું નિરૂક્ત જુદું છે, અને અંગ્રેજોની ઇટીમોલોજી જુદી છે। અલબત્ત એ લોકોને તે આપણું નિર્વચન નથી, એટલે એમણે ન છૂટકે ઇટીમોલોજી શબ્દ વાપરવો પડે, અને એમનું અનુકરણ કરીને ભારતીય વિદ્વાનો પણ આ બધા પુસ્તકોમાં ઇટીમોલોજી, યાસ્કઝ ઇટીમોલોજી એવું બધું લખે છે, પણ એ સાચા અર્થમાં નથી। ત્રણેયનો પ્રકાર, કામનો પ્રકાર જુદો છે, દિશાઓ જુદી છે, બસ આટલું મારે કહેવું છે। ઓકે, તો સાહેબ અંગ્રેજીમાં શું કહેવાય એને? અંગ્રેજીમાં આને અનુરૂપ એકે શબ્દ નથી, નિર્વચન જ, નિર્વચન જ કહેવું જોઈએ આપણે। પણ આ બધી વાત જ્યાં સુધી બધાને ખબર ના હોય ત્યાં સુધી લોકો તમને ખોટા કહેશે। તમે જો નિર્વચન વાપરશો કે આને ઇટીમોલોજી નથી આવડતું, પણ તમે જાણી રાખજો, તમારા કાનમાં આ વાત મૂકી રાખી કે ત્રણે વસ્તુ જ જુદી છે। સંજયભાઈ તમે ધીમી ગતિએ બોલો, મને સમજાય, ધીમી ગતિએ બોલો, શું કહો છો? હિસ્ટોરિકલ એકાઉન્ટ શોધવાની વાત નથી આપણે। ઓકે, પછી આ જે છ સિદ્ધાંતો આપ્યા એ વિશે પણ વિદ્વાનોએ ઘણી માથાકૂટ કરી છે, પાંચ મિનિટ એના વિશે પણ સાંભળી લો તમે। તો આ નિર્વચનોનું મૂલ્યાંકન બી કરે, નિર્વચનના સિદ્ધાંતો આપણે એ તો આપણે સમજાવ્યા, મેં તમને સમજાવ્યા, પછી કેટલાક વિદ્વાનોને લાગ્યું છે કે આ તો બહુ જ સરસ નિયમો આપ્યા યાસ્કે, કેટલા કીધું કે હાવ ખરાબ આપે, આવું તો હોય વ્યાકરણની એસી કી તેસી કરી રાખવાની? રાજવાડે સાહેબ જેવા જેમણે 18 વર્ષ નિરુક્તનું સંપાદન કરવામાં પોતાની જિંદગીના ખર્ચી કાઢ્યા, એ પોતે પણ આવું લખી રહ્યા છે। કેવું લખ્યું? જુઓ એક વાક્ય મેં લખ્યું છે, ધ નિરુક્ત ડઝ નોટ ડિઝર્વ ધીસ હાઈ કોમ્પ્લિમેન્ટ્સ, ઇટ ઇઝ નોટ એ સાયન્સ બટ એ ટ્રાવેસ્ટી ઓફ સાયન્સ। રાજવાડે સાહેબ કહે છે આ કોઈ વિજ્ઞાન નથી, નિર્વચનના સિદ્ધાંતો આપે એને કોઈ શાસ્ત્રીય નિયમો કહી શકે એમ નથી, શાસ્ત્રની કોટીમાં આને મુકાયની આ સિદ્ધાંતોને, આ નિયમોને, આ તો શાસ્ત્ર નથી પણ શાસ્ત્રની મશ્કરી છે, ઇટ ઇઝ અ ટ્રાવેસ્ટી ઓફ સાયન્સ, શબ્દ શાસ્ત્રની મશ્કરી કરી રહ્યા છે યાસ જયારે એવું કે ન તું એવ ન નિરૂપ્યા, નિર્વચન ના કરવું એવું તો નહીં, કરવાનું જ આપણે કોઈ પણ સંજોગોમાં, અને એની એવું કરવા માટે ન સંસ્કાર માદરીએ વ્યાકરણની એસી એસી કરી નાખો। આ બધા જે શબ્દો આપણે ચોથા અને પાંચમા નિયમોમાં સાંભળ્યા વાક્યો, એ વાક્યો સાંભળીને રાજવાડે જેવા બહુ દુઃખી થયા છે કે આ તો હદ કરી નાખી, કે કોઈ પણ ભોગે કોઈ પણ શબ્દને તોડી ફોડીને એક સામાન્ય સ્વરને આધારે, સામાન્ય વ્યંજનને આધારે પણ કોઈ ધાતુ પકડી લાવવાનો અને બતાવી દેવાનું કે આમાં આ ધાતુ પડ્યો છે, આમાંથી આ શબ્દ બની ગયો। તો બે છેડાઓ છે, બે અત્યંતિકતાઓ છે। બીજી બાજુ સિદ્ધેશ્વર વર્મા જેવા કેટલાક ઇન્ટેલિજન્ટ માણસો છે કે જેમણે કીધું ઉભા રહો, યાસ્કના આપણે ખામીઓ કાઢતા પહેલા પરદેશવાળાને પણ તપાસી, તો એમણે તો
The Etymologies of Vyaska નામનું એક સરસ પુસ્તક લખ્યું છે, વિશ્વેશ્વરાનંદ વૈદિક રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ હોશિયારપુરથી એ પ્રકાશિત થયું છે. કોફી કલરનું પૂઠું છે, A4 સાઈઝનું પુસ્તક છે, ગૂગલ આર્કાઇવ્સમાં મળશે પણ ખરું. તો એમણે, સિદ્ધેશ્વર વર્મા પોતે બહુ મોટા લિંગ્વિસ્ટ હતા, પરદેશી ભાષાઓના બહુ જાણકાર, ઇન્ડો યુરોપિયન લેંગ્વેજીસના, એમણે બતાવ્યું કે ત્યાં પણ ગોલ્ડ અથવા તો સંખ્યાવાચક શબ્દો અથવા તો અગ્નિ સૂર્ય સૃષ્ટિનો આદુર્ભાવ, માણસ જન્મે કે પહેલું ધ્યાન તો સૂર્ય પર જ જવાનું છે, અગ્નિ સળગાવ અનાજ અથવા જંગલની આગ. તો એને માટેને ત્યાં જે શબ્દો છે, ઇગ્નિસ શબ્દ છે, ઇગ્નિસ, તો ઇગ્નિસમાં કઈ રીતે પ્રકાશ આપવો, ગરમી પેદા કરવી, એવું ત્યાં પણ વિચારી શકો કે, અને એવું જ આપણા યાસ્ક પણ કરી રહ્યા છે. એટલે સિદ્ધેશ્વર વર્માએ જે ઇટિમોલોજીસ ઓફ યાસ્ક નામનું પુસ્તક લખ્યું છે, એની અંદર એમણે બતાવ્યું છે કે યાસ્કની નિયમોની અંદર વાંધા વચકા કાઢવા અથવા એનું ઉણપવાળું મૂલ્યાંકન કરવું, એમને હલકા ચિતરવા, એ સારું નથી. કારણ કે એમણે બતાવેલા માર્ગે, એટલે કે એકાદ સ્વર્ગ એકાદ અક્ષરને આધારે પણ નિર્વચન કરવું, એમ જે કહે છે, એવી જ પેટર્નથી ગ્રીક લેટિન શબ્દો પણ સમજાઈ શકાય એમાં છે. એટલે યાસ્કનો બચાવ પક્ષ કરવા માટે કોઈકે આટલું મોટું પુરુષાર્થ કર્યું છે, આખું પુસ્તક લખ્યું છે, બહુ અદભુત પુસ્તક છે. એમને માટે પણ સમસ્યા હતી, એટલે એમને નિર્વચન શબ્દને બદલે ઇટિમોલોજી એમણે પણ વાપર્યો શબ્દ, શીર્ષકમાં જ છે, ઇટિમોલોજીઝ ઓફ યાસ્ક. પણ મને બતાવ્યું આ સિદ્ધાંતો, એ સિદ્ધાંતો જ છે. દુનિયાનો સૌથી પહેલો કોઈ ઇટિમોલોજીસ્ટ હોય, નિર્વચનકાર હોય તો યાસ્ક છે, અને એને શાસ્ત્રની મશ્કરી કરનારો કહેવા જેવો નથી. આપણે જ આપણા માણસનું મૂલ્યાંકન નહીં કરીએ તો કોણ કરશે? એટલે આવો પણ એક વિવાદ છે કે આ સિદ્ધાંતોને સિદ્ધાંત કોટીએ મૂકવા અને મશ્કરી કેવી શાસ્ત્રની કે શું કહેવું. પણ મને લાગે છે કે આ જે માથાકૂટ છે, શબ્દનું મૂળ શોધવાની માથાકૂટ, એ દુનિયા આજથી જો 2800 વર્ષ પહેલા ઈસવીસન પૂર્વે 800માં પ્રક્રિયા કરી હોય તો ભારતીય મેધા, ભારતીય પ્રતિભા કેટલી વહેલી જાગી ગઈ હતી કે શબ્દનો મર્મ શોધવા માટે એમનું મન તલપાપડ થઈ ગયું. અને નિરુક્ત લખાયું, એ નિરુક્ત આરંભિક બિંદુ છે નહીં પાછું, એ પણ ધ્યાન રાખો. નિરુક્તની પણ ઉપર શું છે? બ્રાહ્મણ, આરણ્યક, ઉપનિષદ, મંત્ર સંહિતા પૂરી થાય પછી મંત્ર સંહિતાની પાછળના ભાગમાં કોણ કોણ આવે? બ્રાહ્મણ ગ્રંથો આવે, બ્રાહ્મણના અંતે આરણ્યક આવે, આરણ્યકના અંતે ઉપનિષદ ભાગ આવે. તો બ્રાહ્મણ ગ્રંથોમાં, આરણ્યકોમાં અને ઉપનિષદોમાં નિર્વચનો શરૂ થઈ ગયા છે. એની એ બધો મસાલો જે તૈયાર થયો તેને આધારે આ શાસ્ત્ર બનાવ્યું પછી. એટલે યાસ્ક ઇઝ નોટ ધ ફર્સ્ટ મેન. આપણા દેશની અંદર વેદ મંત્રો જો અનાદિ હોય તો એના પછી પાછળથી જે માણસની રચના ગણી શકાય, પૌરુષે રચના ગણી શકાય એવા જે બ્રાહ્મણો, આરણ્યકો અને ઉપનિષદો છે, એની અંદર પણ આ એક્સરસાઇઝ શરૂ થઈ છે કે અગ્નિ અગ્નિ કેમ કહેવાય છે, યજ્ઞ યજ્ઞ કેમ કહેવાય છે, એન્ડ સો ઓન. કેટલાય શબ્દો લઈને એમણે પણ માથાકૂટ કરી છે. એ બધામાંથી સાર ગ્રહણ કરી કરીને આ નિરુક્તના સિદ્ધાંતો બનાવ્યા છે. ટૂંકમાં ભારતની મેધા, દુનિયાની અંદર જો વ્યાકરણનો વિકાસ ને બધું વિચારવા જાઓ ને તમે, જરા ઇતિહાસ એમાં લેશો ને તો ખબર છે 15મી સદીમાં લોકો જાગ્યા છે. ખાલી આજથી 500 વર્ષ પહેલા એમણે આ વ્યાકરણ રચવાનું શરૂ કર્યું છે. 500 વર્ષ જ ખાલી થયા છે, આપણે 2800 વર્ષ પહેલા માથાકૂટ શરૂ કરી, અને તે વખતે બનાવેલા આ સિદ્ધાંતો આપણે ભણી રહ્યા છીએ. એટલે આનું ગૌરવ જેટલું કરીએ એટલું ઓછું છે. આ દુનિયાના પહેલા જ ભાષા વૈજ્ઞાનિક છે એમ કહેવું જ પડે આમને, યાસ્કને અને પાણિનીને, કે જેમણે ભાષા વિશે આટલું વહેલું 2000 વર્ષ પહેલા આટલું ચિંતન કર્યું, આટલું સૂક્ષ્મતાપૂર્વક કર્યું, અને આખા વેદ મંત્રોને, જે પહેલા મેં કીધું ને શ્રવણ પરંપરા વાળાઓ અનર્થક કહેવા બેઠા હતા, કૌશ વગેરે, એને જડબે સલાક જવાબ આપવા માટેનું એક વિજ્ઞાન જ ઊભું કર્યું છે એમણે, અને એ સાચું માનવું પડે એવું છે. ઓકે, તો અહીંયા અટકીએ છીએ, કાલે આગળ વધીશું આપણે. ઓકે, વૈશાલીબેન, સપનાબેન ને કહો, સપનાબેન ને કહો,
सपनाबेन शांति मंत्र थी आपने पूर्ण करिए छे। हा सर। हा सर। शांति मंत्र स्थिति। सर्वे भवन्तु सुखिनः। सर्वे सन्तु निरामयाः। सर्वे भद्राणि पश्यन्तु। मा कश्चित् दुःखात् भवेत्। ॐ शान्तिः शान्तिः शान्तिः। ओके नाइस। नमस्कार सौने।